હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે નાના મોટા દરેકનો ફેવરેટ પાપડી ચાટ કેવી રીતે બનાવવો એ જોઈશું। આ પાપડી ચાટ બનાવવો ખૂબ જ સરળ છે, ફક્ત 5 જ મિનિટ લાગે છે એને બનાવવામાં અને એમાં ખાટો મીઠો તીખો દરેક જાતના ટેસ્ટ આવી જાય છે। તો જ્યારે કંઈક ચટપટું ખાવાનું મન કરે ત્યારે તમે આ પાપડી ચાટની રેસિપી ચોક્કસ ટ્રાય કરી શકો છો। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક પ્લેટમાં આપણે પાપડી ગોઠવી લઈશું। આ પાપડી પૂરી કેવી રીતે બનાવવી એ મેં પહેલાં જ ચેનલ ઉપર બતાવેલું છે। જો તમારે પાપડી પૂરીની રેસિપી જોવી હોય તો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક આપી દઈશ, જેથી તમે જોઈ શકો। હવે આપણે એની ઉપર ઝીણા સમારેલા કાંદા મૂકીશું। બધી જ વસ્તુ આ રેસિપીમાં તમારે જરૂર મુજબ જેટલી વધારે કે ઓછી પસંદ હોય એ હિસાબથી મૂકવાની છે। થોડાક આપણે ઝીણા સમારેલા ટામેટાં મૂકીશું। ટામેટાં સમારતી વખતે વચ્ચેનો જે બિયાવાળો ભાગ હોય છે એ મેં કાઢી લીધો હતો। થોડાક બાફેલા બટાકા મૂકીશું। બટાકાને બાફીને છોલીને મેં ટુકડામાં કાપી લીધા હતા। હવે આપણે એના ઉપર થોડુંક મીઠું સ્પ્રિંકલ કરીશું, કારણ કે વેજીટેબલ્સમાં મેં મીઠું નથી નાખ્યું। હવે એની ઉપર આપણે થોડી થોડી ગ્રીન તીખી ચટણી મૂકીશું। બધી ચટણીઓની રેસિપીની લિંક હું આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જેથી તમે જોઈ શકો। થોડી થોડી આપણે ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી મૂકીશું। થોડુંક આપણે મીઠું દહીં મૂકીશું। દહીંની અંદર મેં દળેલી ખાંડ નાખીને એને બરાબર ફેંટી લીધું હતું, જેથી દહીં એકદમ સ્મૂથ પણ થઈ જાય અને મીઠું પણ થઈ જાય। દહીંની ઉપર થોડુંક આપણે લાલ મરચું સ્પ્રિંકલ કરીશું। થોડોક આપણે ચાટ મસાલો ભભરાવીશું। થોડીક આપણે બેસનની સેવ સ્પ્રિંકલ કરીશું। થોડાક મેં દાડમના દાણા લીધા છે એ મૂકી દઈશું। કોઈપણ ચાટનો ટેસ્ટ અને લુક બંને દાડમના દાણાથી સરસ આવે છે। અને છેલ્લે આપણે ગાર્નિશ માટે લીલા ધાણા ભભરાવીશું। તો ફ્રેન્ડ્સ, આપણું એકદમ ચટપટું પાપડી ચાટ બનીને તૈયાર છે। તમે આ રેસિપીને ચોક્કસથી ટ્રાય કરજો। જો તમને મારી આજની આ રેસિપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।